નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત વિધાનસભાનું ચોથું સત્ર હાલ ચાલી રહ્યું છે. વિધાનસભાની કાર્યવાહીનો સૌથી અગત્યનો કાળ એટલે પ્રશ્નોત્તરી કાળ. આ સમય દરમિયાન સભ્યો દ્વારા પ્રશ્નો પૂછાય છે અને સરકાર દ્વારા તેના ઉત્તર અપાય છે. આજે ચર્ચાયેલા પ્રશ્નો અને તેના ઉત્તરોના સંકલિત અંશો લઈને અમે ઉપસ્થિત થયા છીએ લોકશાહીના ધબકારામાં. તો આવો નિહાળીએ આજે ચર્ચાયેલા પ્રશ્નોના સંકલિત અંશો લોકશાહીના ધબકારા. ઓર્ડર ઓર્ડર. અમદાવાદ અને ગાંધીનગર જિલ્લામાં ફી રેગ્યુલેટરી કમિટીમાં ફી બાબતે ફરિયાદો અંગે ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય ડૉક્ટર સી જે ચાવડાના પ્રશ્નનો જવાબ શિક્ષણમંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આપ્યો હતો. માનનીય અધ્યક્ષશ્રી, વધારે ચર્ચા એટલા માટે કરી, આપણે નથી કરતા કે આઈધર ઉભય, હું જ નહીં કરવા દઉં. હા, થેન્ક યુ સાહેબ. પણ ઓછી લેતા હતા એમણે, એક મિનિટ, કટ ઓફ એમાઉન્ટથી વધારે લેવાની શરૂઆત કરી એવા કોઈ પણ અમને ફરિયાદમાં કોઈ મળવા પણ નથી આવ્યું. અને માની લો કે કોઈ આવ્યું હશે તો એને સીધી સૂચના FRC ને છે જ કે એ કેસની વિગત જાણે છે અને તપાસ કરીને યોગ્ય પગલાં પણ ભરે. દાહોદ જિલ્લામાં ટ્રાઇબલ સપ્લાન હેઠળ ગ્રાન્ટ અંગે ગરબાડાના ધારાસભ્ય શ્રીમતી ચંદ્રિકાબેન બારિયાએ પૂછેલા પ્રશ્નનો જવાબ આદિજાતિ વિકાસ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવાએ આપ્યો હતો. માન્ય સભ્યશ્રી, માન્ય અધ્યક્ષશ્રી, તારીખ 1/4/2018 વણ વપરાયેલી ગ્રાન્ટના કામોનો વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે કે નહીં? માન્ય અધ્યક્ષશ્રી, આમ સમગ્ર દાહોદ જિલ્લાનો જો ગ્રાન્ટની વાત કરીએ તો 2018-19 157.54,94,99,000 જેટલી રાજ્ય સરકાર દ્વારા અગ્રગર સદરે ગ્રાન્ટો ફાળવવામાં આવી. એ પૈકી 111,92,45,000 કામો પૂર્ણ કરવામાં આવ્યા. અને આ જે ગ્રાન્ટ છે માન્ય અધ્યક્ષશ્રી, એ માર્ચ મહિનામાં જ રિલીઝ કરવામાં આવી હતી અને ત્યારબાદ લોકસભાની ચૂંટણીને કારણે આચારસંહિતા હોવાને કારણે આપણે એને વાપરી શક્યા નહોતા. માનનીય અધ્યક્ષશ્રી, 40% કરતાં વધુ રકમ ટ્રાઇબલ સબ પ્લાનની વણ વપરાયેલી પડી તો એના કારણો શું છે? અધ્યક્ષશ્રી, મને લાગે છે વિપક્ષના નેતાશ્રી મારો જવાબ સમજી નથી શક્યા. મેં એમ કીધું માનનીય અધ્યક્ષશ્રી, આપ સમજાવી નથી શક્યા. આપ સમજાવી નથી શક્યો. સાહેબ, મારું કહેવું એટલું છે કે સમગ્ર વર્ષમાં 157,54,99,000 રૂપિયા ફાળવવામાં આવ્યા માન્ય અધ્યક્ષી. એમાંથી 111,92,45,000 રૂપિયા તો એના કામો થઈ ગયા, એટલે કે 71% કામગીરી થઈ ગઈ માન્ય અધ્યક્ષશ્રી. અને જે છેલ્લા માર્ચ મહિનામાં પૈસા આપ્યા એ પૈસા વાપરવાના બાકી હતા, એટલે માત્ર 29% જ કામો બાકી હતા. માન્ય શૈલેષભાઈ, અન્ય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી મંત્રીશ્રીને જાણવા માગું છું કે ટ્રાઇબલ સબ પ્લાન મુખ્ય ઉદ્દેશ શું છે અને આ યોજનાની શરૂઆત ક્યારથી થયેલી છે? માન્ય અધ્યક્ષશ્રી, આદિવાસી સમાજના વિકાસ માટે રાજ્ય સરકાર ખૂબ કામ કરી રહી છે. માન્ય સભ્યશ્રીનો પ્રશ્ન છે કે ટ્રાઇબલ સબ પ્લાનનો મુખ્ય ઉદ્દેશ શું છે. માન્ય અધ્યક્ષશ્રી, આદિજાતિ પેટા યોજનાનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી વિસ્તારમાં બિન આદિવાસી વિસ્તારો જેવો વિકાસ થાય, જેવો કે સિંચાઈ, કૃષિ, પશુપાલન, રસ્તા, શિક્ષણ, આરોગ્ય, આવાસ, અને આવી યોજનાઓ થકી આદિવાસી સમાજનો વિકાસ થાય એનો મુખ્ય ઉદ્દેશ છે. અને આ યોજના માન્ય અધ્યક્ષશ્રી 1976 ચાલતી આવી છે. ડૉક્ટર જોશિયારાજી. માન્ય અધ્યક્ષશ્રી, બીજા જે કામો છે જે લગભગ 45,62,00,000 એના વર્ક ઓર્ડર આપ્યા છે કે નથી આપ્યા, પછી એમને લેપ્સ જ ગઈ ગ્રાન્ટ? અધ્યક્ષશ્રી, આમાં એક પણ રૂપિયો લેપ્સ થયો નથી. ટ્રાઇબલના કામો 2 વર્ષ સુધી આપણે ગ્રાન્ટ વાપરી શકીએ છીએ એવો આદિજાતિ વિભાગનો 2012 ઠરાવ છે, એટલે અત્યારે 541 જેટલા કામો પ્રગતિ અને પૂર્ણતાને આરે છે. ટેન્ડર પ્રક્રિયા હેઠળના કામો 35 છે,
રીટેન્ડર કરવાના કામો છ છે, એટલે એક પણ રૂપિયો ગ્રાન્ટ લેપ્સ નહીં જશે સાહેબ. માન્ય અશ્વિનભાઈ નહીં કહું, કોટવાલજી. માન્ય અધ્યક્ષશ્રી, દાહોદ તાલુકાઓની તાલુકા સમિતિની મિટિંગો ક્યારે મળી હતી અને જિલ્લા ટ્રાઇબલ સબ પ્લાનની મિટિંગ ક્યારે મળી હતી માન્ય અધ્યક્ષશ્રી? માન્ય અધ્યક્ષશ્રી, માન્ય સભ્યશ્રીએ જે પ્રશ્ન પૂછ્યો છે, તાલુકા સહ બેઠકો ક્યારે મળી હતી? માન્ય અધ્યક્ષશ્રી, દાહોદ જિલ્લાની અંદર દાહોદ તાલુકાની બેઠક 29 તારીખે મળી, ગરબાળા તાલુકાની બેઠક 24 તણે મળી, જાલોદ તાલુકાની બેઠક 29 તણ મળી, ફતેપુરામાં 29 તણે મળી, લીમખેડામાં 24 તણે મળી, સંજેલીમાં 29 તણે મળી, ધાનપુરમાં 24 તણે મળી અને દેવગઢ બારિયામાં 24 તણે મળી. માન્ય અધ્યક્ષ, મહીસાગર જિલ્લામાં દૂધ સંજીવની યોજનાના અમલ અંગે સંતરામપુરના ધારાસભ્ય શ્રી કુબેરભાઈ ડિંડોરે પૂછેલા પ્રશ્નનો જવાબ આદિજાતિ વિકાસ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવાએ આપ્યો હતો. માન્ય સભ્યશ્રી, માન્ય અધ્યક્ષશ્રી, આ દૂધ સંજીવની યોજનાનો અમલ ક્યારથી થયો અને મારા મહીસાગર જિલ્લામાં આ દૂધ સંજીવની યોજનાનો જે 18-19માં ખર્ચ કેટલો થયો અને આ દૂધ સંજીવની યોજના જે બાળકોને દૂધ આપ્યું એમાં બાળકોને શા શા ફાયદા થયા અને કેટલા કયા કયા ફેવરનું દૂધ આપવામાં આવે છે? અને અધ્યક્ષશ્રી, માન્ય સભ્યશ્રીનો પ્રશ્ન ખૂબ સારો છે અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આદિવાસી બાળકોને શિક્ષણની સાથે સાથે તેમને શારીરિક રીતે મજબૂત અને તંદુરસ્ત બને એની પણ ચિંતા કરે છે, એટલા માટે આ યોજનાની શરૂઆત 2008માં કરવામાં આવી માન્ય અધ્યક્ષશ્રી. અને એના કારણે માન્ય અધ્યક્ષશ્રી, જે ખર્ચ એમણે કીધો છે, છેલ્લો હું સંતરામપુરની વાત કરું, 17-18માં 3,29,88,000 અને લગભગ બાળકો 38,665, એ જ પ્રમાણે 18-19માં 3,55,00,000 બાળકોની સંખ્યા 39,581, કડાણા તાલુકામાં 2,16,00,000 બાળકોની સંખ્યા 19,045 અને 18-19માં 2,45,00,000 અને બાળકોની સંખ્યા 20,414, આમ 545.88 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે માન્ય અધ્યક્ષશ્રી. અને બાળકોની સંખ્યા બંને વર્ષની જોઈએ તો એક વર્ષમાં 57,710 અને 18-19માં 59,995 છે માન્ય અધ્યક્ષ. માન્ય બ્રિજેશ મેરજા, આપના મારફત માન્ય મંત્રીશ્રી પાસેથી જાણવા માંગુ છું કે મોરબી જિલ્લાનો માળિયા તાલુકા પંચાયતમાં ટ્રાઇબલની એક તાલુકા પંચાયતની સીટ છે, ત્યાં એ વિસ્તારમાં ટ્રાઇબલની વસ્તી હશે એટલે સીટ મુકરર થઈ હશે, તો ત્યાં આ સંજીવની યોજનાનો લાભ મળતો નથી, એ માટે આપ શું કરવા માગો છો? અધ્યક્ષશ્રી, ગુજરાત સરકારની ચોક્કસ ગાઈડલાઇન બનાવવામાં આવી છે અને જે તાલુકામાં ટ્રાઇબલની વસ્તી 50% હોય એ તાલુકાને આદિવાસી તાલુકો ગણવામાં આવે છે અને એના માટેની આ યોજના બનતી હોય છે. અને સીકે રાહુલજી, પણ આ સંજીવની યોજના હેઠળ આ બાળકોને કેટલા ફેટનું દૂધ આપવામાં આવે છે? ઓ, માન્ય અધ્યક્ષશ્રી, અમારા સીકે રાહુલજીભાઈએ આદિવાસી બાળકોની તંદુરસ્તીની ચિંતા કરી. સાહેબ, બાળકોને 200 ml દૂધ આપવામાં આવે છે અને ઘણા બધા ફ્લેવર હોય છે, એમાં એલાયચી હોય છે, મેંગો હોય છે, ટોફી હોય છે અને ફેટ 3 g હોય છે, કાર્બોહાઈડ્રેટ 24 g હોય છે, પ્રોટીન 7 g હોય છે, ખાલી વિટામિન 150 mg હોય છે. રાજેન્દ્રસિંહ પરમાર. અને અધ્યક્ષશ્રી, આ દૂધ સંજીવની યોજના જે અમલમાં 2008થી મૂકવામાં આવી છે, અરે મંત્રીશ્રી પાસે એ જાણો કે કોઓપરેટિવ સંસ્થાઓ સાથે પાસેથી જ આપણે આ ફ્લેવર દૂધ લઈએ છીએ, તો કયા સંઘ પાસેથી કેટલી ફ્લેવર મિલ્ક આપણે જે દૂધ સંજીવની યોજના હેઠળ કયા તાલુકાને કયા સંઘ દ્વારા આપણે પહોંચાડીએ છીએ? શ્રી, આમ તો દૂધ તો બજારમાં પણ મળે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસી સમાજના બાળકોની તંદુરસ્તીની ચિંતા કરી અને દૂધ સંઘો પાસે જ આ દૂધ ખરીદે છે. દક્ષિણ ગુજરાતમાં સુમૂલ ડેરી, મધ્ય ગુજરાતમાં અમૂલ ડેરી અને બનાસ ડેરી
અને પંચમહાલ ડેરી, આ બધી ડેરીઓ સાથે માન્ય અધ્યક્ષશ્રી એમઓયુ થયા બાદ નફો ને નુકસાનના ધોરણે આ ડેરીઓ આપણને દૂધ સપ્લાય કરે છે. માન્ય પંચમહાલ જિલ્લામાં આદિજાતિ કન્યાઓને લગ્ન પ્રસંગે સહાય અંગે કાલોલના ધારાસભ્ય શ્રીમતી સુમનબેન ચૌહાણે પ્રશ્ન ઉપસ્થિત કર્યો હતો. રાજ્યમંત્રી શ્રી રમણભાઈ પાટકરે આ પ્રશ્નનો જવાબ આપ્યો હતો. અન્ય અધ્યક્ષશ્રી, માઇક ચાલુ નહીં હોય તેવા માધ્યમથી મંત્રીશ્રી પાસે જાણવા માંગુ છું કે આદિજાતિ કન્યાઓને લગ્ન પ્રસંગે સહાય આપવાની કુંવરબાઈનું મામેરું યોજનાનો ઉદ્દેશ શું છે? બીજો પ્રશ્ન, આદિજાતિ કન્યાઓને લગ્ન પ્રસંગે સહાય આપવા માટેની આવક મર્યાદા કેટલી છે? માન્ય અધ્યક્ષશ્રી, સમગ્ર આદિવાસીઓ માટે ખૂબ જ સારી યોજના બનાવવામાં આવી છે અને એટલા માટે હું ગર્વ અનુભવું છું. 1995માં માન્ય અધ્યક્ષશ્રી આ હાઉસની અંદર હું ધારાસભ્ય તરીકે પણ હતો અને એ વખતે પહેલી યોજના આ કુંવરબાઈ મામેરુને સહાય આપવા માટેની નક્કી કરી છે. બંધારણની અંદર 18-21 વર્ષની ઉંમર થાય એટલે લગ્ન કરવી પડે અને આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય તો મુશ્કેલી થાય અને એટલા માટે 95માં 5,000 રૂપિયા અને ત્યારબાદ એના કેટલાક નિયમો નક્કી કરવામાં આવ્યા. નિયમોમાંની અંદર એ દીકરી લગ્નના ખર્ચે પહોંચી વળવા માટે કુંવરબાઈ મામેરુ યોજનામાં સહાયને આપવામાં આવે. આદિજાતિ કન્યામાં એક કુટુંબ દીઠ બે કન્યાઓને 2014-15ની અંદર બે કન્યાઓને પણ એની સહાય એને આપવામાં આવે છે. આવકનું ધોરણ જે છે તે 2018-18થી 47,000થી વધારીને 1,20,000 કરી અને ત્યારબાદ શહેરી વિસ્તારની અંદર 68,000 હતી એની વધારીને 1,50,000 કરી છે. મને શૈલેષભાઈ, શ્રી આપના મારફત મંત્રીશ્રીને પૂછવા માગું છું કે પંચમહાલ જિલ્લામાં આદિજાતિ કન્યાઓને લગ્ન પ્રસંગે અપાતી સહાય માટેની યોજનામાં તાલુકા દીઠ કેટલી અરજીઓ આવેલ છે અને કેટલી અરજીઓ મંજૂર કરેલ છે તથા કેટલી નામંજૂર કરવામાં આવેલ છે અને નામંજૂર કરવાના કારણો શું? પંચદશ્રી, પંચમહાલ જિલ્લાની અંદર ટોટલ 108 અરજી આવી હતી અને 108 અરજીઓ મંજૂર કરવામાં આવી છે. તે અનુસંધાનમાં 1,80,000 રૂપિયાની સહાય પણ ચૂકવવામાં આવેલી છે. જંબુસર અને આમોદ તાલુકાની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ અંગે જંબુસરના ધારાસભ્ય શ્રી સંજયભાઈ સોલંકીએ પ્રશ્ન પૂછ્યો હતો. રાજ્યમંત્રી શ્રીમતી વિભાવરીબેન દવે આ પ્રશ્નનો જવાબ આપ્યો હતો. માન્ય સભ્યશ્રી, માન્ય અધ્યક્ષશ્રી, આપણા માધ્યમથી ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકા અને આમોદ તાલુકામાં, જંબુસરમાં 79 અને આમોદમાં 10 શિક્ષકોની ઘટ છે. તે પૈકી કેટલી ઘટ 6 માસ અને કેટલી ઘટ 1 વર્ષ કરતાં વધુ સમયથી છે? માન્ય અધ્યક્ષશ્રી, આ ભરતીની પ્રક્રિયા એ નિયમિત ચાલ્યા કરતી પ્રક્રિયા હોય છે. જે અગાઉ જે સીટ ખાલી પડી હોય એ કોઈ પણ કર્મચારી શિક્ષક હોય એની ફેરબદલી થવાથી, એનું નિવૃત્ત થવાથી, એનું અવસાન થવાથી આવી રીતે સમયાંતરે ખાલી પડતી હોય છે. માન્ય અધ્યક્ષશ્રી, આપના દ્વારા મંત્રીશ્રી પાસે પૂછવા માગું છું કે વિદ્યા સહાયક યોજના અમલમાં મૂકવાથી પ્રાથમિક શિક્ષણમાં શું ફાયદો થયો? વિદ્યા સહાયકની ભરતીની પદ્ધતિ શું છે? માન્ય અધ્યક્ષશ્રી, આ વિદ્યા સહાયકની ભરતી 1998થી શરૂ કરવામાં આવી. માન્ય અધ્યક્ષશ્રી, એ પહેલાંની અંદર ભરતીની પ્રક્રિયામાં બધા જાણીએ છીએ કે કોઈ પ્રક્રિયા નિયમિત નહોતી. કોઈની ઓળખાણ હોય, કોઈ કંઈ સમજતું હોય, કાંઈ હોય તો એ ભરતી કરવામાં આવતી. પરંતુ 1998થી આ વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા એટલે કે સંપૂર્ણ પારદર્શક મેરિટ આધારિત પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને આના કારણે, પ્રક્રિયાની વાત તો કરું જ છું પરંતુ શિક્ષણ, આ વિદ્યા સહાયકોની ભરતી શરૂ કરવાને કારણે શિક્ષકોની અછત નિવારી શકાય છે, બાળકોમાં શિક્ષણમાં સુધારો થયો છે અને શિક્ષણના હિતમાં વિદ્યા સહાયક યોજના ખૂબ લાભદાયી બની છે. માન્ય અધ્યક્ષશ્રી, સભ્યશ્રીએ પૂછ્યું છે કે આ ભરતી પ્રક્રિયા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિની સ્થાપના વર્ષ 2010થી કરવામાં છે. દરેક જિલ્લાની અંદર આ સમિતિ છે જ. આ રાજ્ય કક્ષાની આ જે કમિટી જે છે એ ઓનલાઈન જાહેરાત મંગાવવામાં આવે. જ્યારે શિક્ષકોની જરૂરિયાત પડે ત્યારે ઓનલાઈન પદ્ધતિથી અરજીઓ મંગાવવામાં આવે. આ અરજીઓ આવ્યા પછી એની ચકાસણી બાદ મેરિટ ક્રમ બનાવવામાં આવે છે. આ મેરિટ ક્રમ મુજબ ગોઠવણી કરી મેરિટ જાહેર કરવામાં આવે છે.
રૂબરૂ મુલાકાતમાં ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરી એને મેરિટની ગણતરી કરવામાં આવે છે. અરજદારોને મેરિટ મુજબ જિલ્લાની પસંદગી માટે રૂબરૂ બોલાવવામાં આવે છે અને મેરિટ ક્રમ મુજબ તેઓને પસંદગીના જિલ્લાની ફાળવણી રાજ્યકક્ષાએ કરવામાં આવે છે. માનનીય અધ્યક્ષશ્રી, ત્યાર પછી એટલે કે રાજ્યકક્ષાની કામગીરી પૂર્ણ થયા પછી જ્યારે ઉમેદવારોને જિલ્લા કક્ષાએ મોકલવામાં આવે છે ત્યારે ઉમેદવારોને જિલ્લા કક્ષાએ મેરિટ યાદી મુજબ શાળાની પસંદગી કરવામાં આવે છે. શાળાની પસંદગી કર્યા બાદ દિવસ 7માં ઉમેદવારોને નિમણૂકવાળી શાળામાં હાજર થવાનું હોય છે. આ સંપૂર્ણ પારદર્શક અને મેરિટ આધારિત પ્રક્રિયા છે. માનનીય અધ્યક્ષશ્રી, આપના દ્વારા મંત્રીશ્રી પાસે પૂછવા માગું છું કે વિદ્યા સહાયક યોજના અમલમાં મૂકવાથી પ્રાથમિક શિક્ષણમાં શું ફાયદો થયો? વિદ્યા સહાયકની ભરતીની પદ્ધતિ શું છે? માનનીય અધ્યક્ષશ્રી, આ વિદ્યા સહાયકની ભરતી 1998 થી શરૂ કરવામાં આવી. આ વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા એટલે કે સંપૂર્ણ પારદર્શક મેરિટ આધારિત પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે અને આના કારણે પ્રક્રિયાની વાત તો કરું જ છું, પરંતુ શિક્ષણ આ વિદ્યા સહાયકોની ભરતી શરૂ કરવાને કારણે શિક્ષકોની અછત નિવારી શકાય છે, બાળકોમાં શિક્ષણમાં સુધારો થયો છે અને શિક્ષણના હિતમાં વિદ્યા સહાયક યોજના ખૂબ લાભદાયી બની છે. માનનીય અધ્યક્ષશ્રી, સભ્યશ્રીએ પૂછ્યું છે કે આ ભરતી પ્રક્રિયા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિની સ્થાપના વર્ષ 2010 થી કરવામાં છે. દરેક જિલ્લાની અંદર આ સમિતિ છે જ. આ રાજ્યકક્ષાની આ જે કમિટી જે છે એ ઓનલાઈન જાહેરાત મંગાવવામાં આવે, જ્યારે શિક્ષકોની જરૂરિયાત પડે ત્યારે ઓનલાઈન પદ્ધતિથી અરજીઓ મંગાવવામાં આવે. આ અરજીઓ આવ્યા પછી એની ચકાસણી બાદ મેરિટ ક્રમ બનાવવામાં આવે છે. આ મેરિટ ક્રમ મુજબ ગોઠવણી કરી મેરિટ જાહેર કરવામાં આવે છે. રૂબરૂ મુલાકાતમાં ઉમેદવારોના અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરી એને મેરિટની ગણતરી કરવામાં આવે છે. અરજદારોને મેરિટ મુજબ જિલ્લાની પસંદગી માટે રૂબરૂ બોલાવવામાં આવે છે અને મેરિટ ક્રમ મુજબ તેઓને પસંદગીના જિલ્લાની ફાળવણી રાજ્યકક્ષાએ કરવામાં આવે છે. માનનીય અધ્યક્ષશ્રી, ત્યાર પછી એટલે કે રાજ્યકક્ષાની કામગીરી પૂર્ણ થયા પછી જ્યારે ઉમેદવારોને જિલ્લા કક્ષાએ મોકલવામાં આવે છે ત્યારે ઉમેદવારોને જિલ્લા કક્ષાએ મેરિટ યાદી મુજબ શાળાની પસંદગી કરવામાં આવે છે. શાળાની પસંદગી કર્યા બાદ દિવસ 7માં ઉમેદવારોને નિમણૂકવાળી શાળામાં હાજર થવાનું હોય છે. આ સંપૂર્ણ પારદર્શક અને મેરિટ આધારિત પ્રક્રિયા છે. મહેસાણા જિલ્લામાં નિરાધાર વિધવા સહાય યોજનાની અરજીઓ અંગે ઊંઝાના ધારાસભ્ય ડૉક્ટર આશાબેન પટેલે પ્રશ્ન ઉપસ્થિત કર્યો હતો. રાજ્યમંત્રી શ્રીમતી વિભાવરીબેન દવે આ પ્રશ્નનો જવાબ આપ્યો હતો. માનનીય સભ્યશ્રી, માનનીય અધ્યક્ષશ્રી, આપના મારફતે માનનીય મંત્રીશ્રીને પૂછવા માગું છું કે મહેસાણા જિલ્લામાં તાલુકાવાર તારીખ 31/3/2019 અંતિત નિરાધાર વિધવા સહાયના લાભાર્થીઓની સંખ્યા કેટલી હતી અને વર્ષ 2019-20માં કેટલી નાણાકીય જોગવાઈ કરવામાં આવેલ છે? માનનીય અધ્યક્ષશ્રી, માનનીય સભ્યશ્રીને આપના મારફત જણાવવાનું કે મહેસાણા જિલ્લાની અંદર 31/3/19 અંતિત પરિસ્થિતિમાં નિરાધાર વિધવા બહેનોને જે સહાય આપવામાં આવે છે, મહેસાણાની અંદર 1,253, બહુચરાજીની અંદર 231, ખેરાલુની અંદર 259, વડનગરની અંદર 387, વિજાપુરની અંદર 270, વિસનગરની અંદર 41, જોટાણાની અંદર 153, કડીની અંદર 677, ઊંઝાની અંદર 498 અને સતલાસાની અંદર 186, એટલે કે કુલ 3,955 વિધવા બહેનોને સહાય આપવામાં આવી છે. માનનીય અધ્યક્ષ, એમનો બીજો પ્રશ્ન હતો કે કેટલી એમની જોગવાઈ કરવામાં આવી છે. 2019-20માં 376.47 કરોડની નાણાકીય જોગવાઈ કરવામાં આવી છે અને આગલા વર્ષ કરતાં ગયા વર્ષે આપણે જે બજેટ હતું એની અંદર 21 વર્ષનો પુત્ર જે હોય એ વિધવા બહેનોને મળતી નહોતી, સહાય બંધ થઈ જતી હતી અથવા તો મળતી નહોતી, એને આપવાનું નક્કી કર્યું એટલા માટે થઈ અને વધારાની જોગવાઈ પણ કરી છે. 135.34 કરોડની વધારાની જોગવાઈ પણ. અન્ય સંગીતાબેન શ્રી, હું આપના મારફત મંત્રીશ્રી પાસેથી એ જાણવા માગું છું કે વિધવા સહાય યોજના અન્વયે પાત્રતાના માપદંડો શું છે અને વિધવા સહાયની અરજી નામંજૂર થયેથી અપીલ કરી શકાય છે કે કેમ અને કોને અપીલ કરી શકાય છે? અને અધ્યક્ષશ્રી, વિધવા સહાય મેળવવાના માપદંડોમાં જે બેન વિધવા સહાય લેવા માંગતા હોય એમને ગુજરાતમાં વસવાટ કરતા હોવા જોઈએ, પુનર્લગ્ન કરેલા ન હોવા જોઈએ, સમગ્ર કુટુંબની વાર્ષિક આવક 1,00,000, ગ્રામ્ય કક્ષાએ 1,20,000 અને શહેરી કક્ષાએ 1,50,000થી વધુ ન હોવી જોઈએ અને આ રીતે મંજૂરી જે મળે એને અથવા તો એ અરજી કર્યા પછી જો વિધવા સહાયની અરજી નામંજૂર થાય તો એની અપીલ કરવાની જે છે એ તાલુકા કક્ષાએ મામલતદારશ્રીનો સહાયની નામંજૂરીનો જે હુકમ મળે
એ હુકમ મળ્યાના 60 દિવસની અંદર સંબંધિત પ્રાંત અધિકારીને અપીલ કરવાની હોય છે. આ સમય મર્યાદા બાદ અપીલ કરવામાં આવે અને જો એ વ્યાજબી લાગે તો પ્રાંત અધિકારી એને દાખલ કરીને યોગ્ય નિર્ણય કરતા હોય છે. રાજકોટ ખાતે એરપોર્ટ બનાવવાની કામગીરી બાબતે રાજકોટ દક્ષિણના ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ પટેલે પૂછેલા પ્રશ્નનો જવાબ નાગરિક ઉડ્ડયન મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમાએ આપ્યો હતો. માન્ય સભ્યશ્રી, માન્ય અધ્યક્ષશ્રી, કે આ નવું એરપોર્ટ બનાવવાનું જરૂરત કેમ ઊભી થઈ અને એના ફાયદા શું? માન્ય અધ્યક્ષશ્રી, આથી 20 વર્ષ પહેલાં માન્ય અધ્યક્ષશ્રી રાજકોટ અને સૌરાષ્ટ્રના વ્યાપાર, ઉદ્યોગ, પ્રવાસન, રોજગારીની જે સ્થિતિ હતી એના પ્રમાણમાં માન્ય અધ્યક્ષશ્રી આજની સ્થિતિ થોડી વધારે સારી છે. રાજકોટની મશીનરી, જામનગરનું બ્રાસ, મોરબીનો સિરામિક, જેતપુર શહેરનો ટેક્સટાઇલ, આ બધા વૈશ્વિક વેપારીઓ સાથે સંકળાયેલા વ્યવસાયો છે. આ ઉપરાંત માન્ય અધ્યક્ષશ્રી સૌરાષ્ટ્રમાં દ્વારકા, સોમનાથ, કચ્છનું પર્યટન સ્થળ પાલિતાણા જેવા ધાર્મિક સ્થળો, આ બધામાં માન્ય અધ્યક્ષશ્રી મુસાફરોની અવર જવર એ 20 વર્ષ પહેલાં હતી એના કરતાં અત્યારે નોંધપાત્ર રીતે માન્ય અધ્યક્ષશ્રી વધારો થયો છે. અને આ એરપોર્ટ બનવાને કારણે વેપાર ઉદ્યોગ પણ વધશે, ટુરિઝમ પણ વધશે, ધાર્મિક દર્શનાર્થીઓની સંખ્યા પણ વધશે, એટલે જરૂરિયાત ઊભી થઈ. કારણ કે પહેલાં કરતાં અત્યારે બધું વધારે પ્રમાણમાં વેપાર, ધાર્મિક સ્થળો અને ઉદ્યોગો, આ બધું 20 વર્ષ પહેલાં હતું એના કરતાં અત્યારે અનેક ગણું વધ્યું છે, એટલે જરૂરિયાત ઊભી થઈ છે. અને આ થવાથી આ સૌરાષ્ટ્ર આખાને માન્ય અધ્યક્ષશ્રી રાજકોટના એરપોર્ટ પરથી, આના ઉપરાંત માન્ય અધ્યક્ષશ્રી કંડલા, મુંદ્રા, અલંગ, પીપાવાવ, બેડી, વેરાવલ, માંડવી, ઓખા, પોરબંદર, આ બધા જે આપણા બંદરો છે એના ઉપરનું જે ટ્રાન્ઝેક્શન છે એનો પણ લાભ માન્ય અધ્યક્ષશ્રી આ બંદરેથી, આ એરપોર્ટ ઉપરથી મળવાનું છે. ઉપરાંત માન્ય અધ્યક્ષશ્રી, રાજકોટમાં હવે એઇમ્સ આવી રહી છે. માન્ય પ્રધાનમંત્રીશ્રીએ આ જાહેરાત કરી છે, એટલે ભવિષ્યમાં આરોગ્યની દ્રષ્ટિએ પણ આવતા જતા બધા લોકોને આનો ખૂબ લાભ મળશે. માન્ય અધ્યક્ષ, વડોદરા જિલ્લામાં આર્ટ્સ, કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની કોલેજો બાબતે પાદરાના ધારાસભ્ય શ્રી જસપાલસિંહ પડિયારે પ્રશ્ન પૂછ્યો હતો. શિક્ષણમંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમાએ આ પ્રશ્નનો જવાબ આપ્યો હતો. માન્ય સભ્યશ્રી, માન્ય અધ્યક્ષશ્રી, વડોદરા જિલ્લામાં સરકારી કોલેજ છેલ્લે ક્યારે બની અને નવી સરકારી કોલેજ બનાવવા માગો છો કે કેમ? માન્ય અધ્યક્ષશ્રી, સરકારી કોલેજ બનાવવા માટે જે પણ એક પ્રક્રિયા હોય છે એ પ્રક્રિયાને અનુસંધાને જ્યારે પ્રક્રિયા પૂર્ણ થાય, સરકારી કોલેજ બનાવવા માટે થઈ અને જે તે વિદ્યા શાખાની અંદર, જે તે જિલ્લાની અંદરની 12મા ધોરણમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ, જે તે વિદ્યા શાખામાં વિદ્યાર્થીઓ પાસ થયા હોય એ અને એની સામે અત્યારે ઉપલબ્ધ સીટ, આ બંને ધ્યાનમાં રાખી અને પસંદ નક્કી કરવામાં આવે છે કે ભાઈ જે આ સીટની અથવા તો આ કોલેજની, આ શાખાની જરૂરિયાત છે કે નહીં. માનનીય અધ્યક્ષશ્રી, આજે ગ્રાન્ટેડ કોલેજો જે છે એની અંદર 16,428 ઇન્ટેક છે, એની અંદર ભરાયેલી સંખ્યા 5,279 છે, ખાલી જગ્યા 11,149 છે, એટલે કે 32.3% જગ્યા ભરાયેલી છે અને 67.87% જગ્યા ખાલી છે. હવે આટલી ખાલી જગ્યા રહેતી હોય ને સરકારી કોઈ નવી કોલેજ બનાવવી કે નહીં એ નિર્ણય જે તે સમયે, જે તે પ્રક્રિયા કર્યા પછી નક્કી કરવામાં આવે છે. સરકારી કોલેજનો ખર્ચ પણ સરકાર આપે છે, ગ્રાન્ટેડ કોલેજનો ખર્ચ પણ સરકાર આપે છે. મારા સાથી મંત્રીએ માન્ય અધ્યક્ષશ્રીએ કહ્યું એ પ્રમાણે કે હાલની અત્યારની કોલેજોમાં પણ, ઇન્ક્લુડિંગ માન્ય અધ્યક્ષશ્રી ખાનગી કોલેજોમાં પણ, જે ઇન્ટેક છે એ લગભગ 60-65% વધારે ખાલી હોય એવા સંજોગોમાં માન્ય નવી કોલેજ કોઈ માંગ પણ નથી આવી. માન્ય અધ્યક્ષશ્રી, કોઈ માંગ પણ નથી આવી. માન્ય જીતુભાઈ, માન્ય અધ્યક્ષશ્રી, માન્ય મંત્રીશ્રીએ જણાવવા કૃપા કરશે કે આ સરકારી આર્ટ્સ, કોમર્સ અને
સાયન્સ કોલેજને અદ્યતન કરવા માટે થઈને સરકાર શ્રી તરફથી શું સહાય આપવામાં આવે છે? માનનીય અધ્યક્ષશ્રી, સરકારી કોલેજો જે હોય એને અદ્યતન કરવા માટે સરકારી જગ્યામાં તમામ સુવિધા સહિત નવું અદ્યતન મકાન બાંધકામ કરવા માટે 2019-20 બજેટમાં જ માત્ર 116.4 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. કોલેજની જરૂરિયાત મુજબ ફર્નિચર, પ્રોજેક્ટર, કોમ્પ્યુટર, પ્રિન્ટર, સીસીટીવી કેમેરા, લેબોરેટરીના સાધનો, પુસ્તકો આ બધી ગ્રાન્ટ ફાળવણી કરવા માટે આ 2019-20 બજેટમાં 43.98 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. મકાન જૂનું થઈ અને એનું સમારકામ કરવાનું હોય આ મરામત અને રિપેરિંગ R&B વિભાગ દ્વારા નિયમિત કરવામાં આવતું હોય છે. 19-20 બજેટમાં 5 વર્ષ જૂના સરકારી મકાનોના સમારકામ માટે 50 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. માનનીય અધ્યક્ષશ્રી, સરકારી કોલેજના મકાનોમાં 100 MBPSની સ્પીડ, આપણને બધાને ખ્યાલ છે કે સરકારે ટેબ્લેટ આપ્યા છે બધા જ વિદ્યાર્થીઓને. આ વિદ્યાર્થીઓને ટેબ્લેટ યુઝ કરવા માટે વાઇફાઈ સુવિધા પણ સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે, એ સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. રૂસા અંતર્ગત કોલેજોને નવા બાંધકામ માટે રિનોવેશન અને સાધનોની સહિતની માળખાકીય સુવિધા વધારવા માટે 2 કરોડની જોગવાઈ કરવામાં આવી છે અને આજ સુધીમાં આવી 21 કોલેજોને લાભ આપવામાં આવ્યો છે. શિહોર તાલુકામાં ક્ષેત્રીય વનીકરણ કાર્યક્રમ હેઠળ રોપાના વાવેતર અંગે ગારિયાધારના ધારાસભ્ય શ્રી કેશુભાઈ નાકરાણીએ ઉપસ્થિત કરેલા પ્રશ્નનો જવાબ રાજ્યમંત્રી શ્રી રમણભાઈ પાટકરે આપ્યો હતો. માનનીય સભ્યશ્રી, માનનીય અધ્યક્ષશ્રી, 31/3/2019 સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં ભાવનગર જિલ્લામાં ક્ષેત્રીય વંશ યોજના નીચે ક્યાં ક્યાં તાલુકામાં કેટલા કેટલા રોપાનું વાવેતર કરવામાં આવેલ છે? માન્ય અધ્યક્ષે, ભાવનગર જિલ્લામાં કુલ 2017-18 શિહોર, પાલીતાણા, મહુવા, તળાજા અને ભાવનગર એમાં વાવેતર થયેલું છે 1272.92 હેક્ટર અને વાવેતર રોપા જે કર્યા છે એ શિહોરની અંદર 15,000, 75,000 અને એમાં જીવંત રોપા જે છે 26,000, ટકાવારીની અંદર 34%, પાલીતાણાની અંદર 52 હેક્ટર 23,000 રૂપિયાનો ખર્ચો થયેલો છે, 17,000 રૂપિયા જીવંત છે, જીવંત સંખ્યા તો ટકાવારીની અંદર 73.91%, મહુવાની અંદર 80 હેક્ટર 0.92, વાવેલા રૂપા 22,000, જીવંત રૂપા 19,000 અને ટકાવારી જીવંતની છે 86.36. તળાજામાં 430 હેક્ટર વાવેતર, વાવેલા રૂપા 37,13,000, જીવંત રોપા 34.42 અને જીવંત ટકાવારી જે છે તે 92 અને ભાવનગરની અંદર 600 હેક્ટર વાવેલા રોપા 43 લાખ, જીવંત રોપા 8.8 અને જીવંત ટકાવારી 18.79, એમ કુલ 1272.92 માં વાવેતર થયેલું છે અને વાવેલા રૂપા 81,35,000, જીવંત રૂપા 43,12,000, ટકાવારી જીવંત 53.2% છે.